જય શ્રી કૃષ્ણ। 84 વૈષ્ણવોની વાર્તામાં વાર્તા છે 20મી અને વૈષ્ણવ પણ 20મા પ્રભુદાસ ક્ષત્રિય અને સિંહનંદના વાસી છે એમની વાર્તા કહીએ છીએ। એક વખત શ્રી મહાપ્રભુજી છે એ મથુરામાં વિશ્રાંતિ ઘાટ ઉપર સંધ્યાવદન છે એ કરી રહ્યા હતા સ્નાન કરીને, ત્યારે પ્રભુદાસ છે એમની સાથે હતા અને બીજા પણ 3-4 વૈષ્ણવો સાથે હતા। ત્યારે ત્યાં કૃષ્ણ ચૈતન્યના સેવક છે રૂપ સનાતન એ પણ છે એ ત્યાં આવ્યા। આચાર્યજીના એમને દર્શન કર્યા અને તેમણે મહાપ્રભુજીને એવું પૂછ્યું કે મહારાજ આ છે એ કોણ છે? તો કે એ અમારા સેવક છે। તો કે એ બધા આવા આટલા દુર્બળ કેમ દેખાય છે, દુર્બળ કેમ થયા? મહાપ્રભુજી કહે કે અમે તો એને બહુ ખીજ્યા અને કીધું કે આ માર્ગમાં તમે પડશો નહીં, છતાં એ આ માર્ગમાં આવ્યા છે એટલે અત્યારે એનું ફળ છે ભોગવે છે। રૂપ અત્યારે સનાતન છે એ આ વાત સમજી ના શક્યા એટલે ચૂપ રહ્યા અને પછી જ્યારે તેઓ છે એના ગુરુ છે કૃષ્ણ ચૈતન્ય એમને પાસે ગયા છે, એમને મળ્યા છે અને કહ્યું કે અમે તો શ્રી મહાપ્રભુજીને મળીને આવ્યા છીએ। અને ત્યાં છે શ્રી મહાપ્રભુજીના સેવકો હતા એ ખૂબ દુર્બળ હતા એટલે અમે આ પ્રકારે એમને પ્રશ્ન પૂછ્યો ત્યારે શ્રી મહાપ્રભુજીએ એવું કહ્યું કે તે આ માર્ગમાં આવ્યા છે, અમે એને ના કહી છતાં પણ આ માર્ગમાં આવ્યા છે અને એનું ફળ ભોગવે છે। એટલું સાંભળ્યું ત્યાં તો કૃષ્ણ ચૈતન્ય છે એને મૂર્છા આવી ગઈ અને બેભાન થઈને પડી ગયા અને કેટલાય સમય સુધી એમને મૂર્છા રહી। વળી પાછા તે સાવધાન થયા છે, ભાનમાં આવ્યા છે, તે વળી પાછી આ વાત છે એ રૂપ સનાતને કરી, વળી પાછા એ મૂર્છિત થઈને પડી ગયા છે। ત્રીજી વાર પણ આ જ પ્રકાર બન્યો અને ચોથી વાર જેવા કેવા જાય છે એટલે તરત જ કૃષ્ણ ચૈતન્યને કહે છે કે કહેવાનો અર્થ એમ છે કે પુષ્ટિ માર્ગ છે એ તો પ્રભુના સ્નેહનો માર્ગ છે, કૃપાનો માર્ગ છે અને એ રૂપ સનાતન છે એ ન સમજી શકે। શ્રી મહાપ્રભુજીના કથન એમ કહી રહ્યું છે કે મહાપ્રભુજીના સેવકો છે એમની માથે મહાપ્રભુજીએ ઠાકોરજીની સેવા છે પધરાવી આપી છે અને તેઓ રૂઢી રીતે ઠાકોરજીની સેવા છે એ કરે છે અને જ્યારે તેઓ અનવસરના સમયમાં હોય છે ત્યારે તેઓ છે એ ઠાકોરજીનો વિરહ છે એ સહન કરી શકતા નથી। તેઓ ઠાકોરજી સાથે એટલા અડી ગયા છે, ઠાકોરજી પણ તે સેવકો સાથે એટલા અડી ગયા છે, ભક્તો સાથે બંનેને પરસ્પર ઠાકોરજીને અને ભક્તને એટલો સ્નેહ છે કે બંને એકબીજા વગર રહી શકતા નથી। એટલે જ્યારે સેવામાં હોય છે ત્યારે છે એ લીલાનો આનંદ માણે છે, પરંતુ જ્યારે અનવસર હોય છે ત્યારે ખરેખર એ બધાને ઠાકોરજીનો વિરહ થાય છે, એટલો ક્ષણવાર પણ તેઓ ઠાકોરજીથી અલગ રહી શકતા નથી અને માટે વિરહ થવાથી એમના શરીરો છે દુબળા પડ્યા છે એમ મહાપ્રભુજીનું કથન છે એ કહી રહ્યું છે। આ વાત છે એના ઉપરથી આપણે જાણી શકીએ વૈષ્ણવો કે કેટલા પરમ કૃપા પાત્ર આ બધા વૈષ્ણવો હશે। પ્રભુદાસથી લઈને બધા જ 84 વૈષ્ણવો કે જેના પર શ્રી મહાપ્રભુજીની કૃપા છે અને એમની કૃપાથી એમના માથે ઠાકોરજી બિરાજે છે અને સદાય ઠાકોરજી એમને સાનુભાવ જણાવે છે અને એના વિરહમાં પોતે ઘણા બધા એટલા વિહવળ થઈ ગયા છે કે શું કરીએ વાત। આવા પ્રભુદાસ છે અને આ જ પ્રભુદાસ છે એક વખત એવો સમય બને છે કે વહેલી સવારમાં પોતે રસોઈ કરી લે છે અને સરસ મજાની રોટી પણ કરે છે, દાળ પણ કરે છે, અંગારકી કરી છે, પણ અંગારકી છે એ બળી ગઈ એટલે પછી પોતે વિચારે છે કે પ્રભુ તો ઉત્તમ વસ્તુના ભોગતા છે, આવી બળેલી છે તો એ ઠાકોરજીને કેવી રીતે ધરાવવી? એટલે ઠાકોરજીને એ અંગારકી એ ધરાવતા નથી, પોતે છે એ ઠાકોરજીનું ચરણોદક ભેળવી ને પ્રસાદ લઈ લે છે અને આ બાજુ ઠાકોરજી તો છે એ રાહ જુએ છે કે ક્યારે મને ભોગ ધરાવે અને ક્યારે હું આરોગું, પણ પ્રભુદાસે છે એ અંગારકી કે દાળ કંઈ ધરાવ્યું નહીં અને શ્રી મહાપ્રભુજીને ઠાકોરજી એમ કહે છે કે આજે પ્રભુદાસે મને કંઈ પણ આરોગ્ય આવ્યું નથી, મને તો ભૂખો રાખ્યો છે। ત્યારે મહાપ્રભુજી છે એ પ્રભુદાસને કહે છે કે આજે કેમ તમે કંઈ ધરાવ્યું નહીં? ઠાકોરજી તો તમારી રાહ જોતા હતા,
કે હમણાં ધરાવે ને હું આરોગું. તો કહે છે અને બધી જ વાત કહી દે છે કે આજે તો અંગારખી બળી ગઈ હતી અને એટલે મેં છે એ ન ધરાવી, ચરણોદક છે એ ધરાવી અને મેં પ્રસાદ લીધો, પણ ઠાકોરજીને ધરાવ્યું નહીં. ત્યારે મહાપ્રભુજી કહે છે કે આ પ્રકાર ક્યારેય ન કરવો જોઈએ અને હંમેશા સાવધાન રહીને રસોઈ છે એ કરવી જોઈએ. એટલે પ્રભુદાસ કહે છે કે મને મારી ભૂલ છે એ સમજાઈ ગઈ છે, હવે છે હું સાવધાન રહીને જ ઉત્તમમાં ઉત્તમ રસોઈ છે એ કરી અને ઠાકોરજીને ધરાવીશ. એક વખત બંને સાથે હોય છે. શ્રી મહાપ્રભુજી છે એ વ્રજમાં પધાર્યા હોય છે, ત્યારે પ્રભુદાસ પણ સાથે હોય અને એક દિવસ ગોવર્ધનનાથજી ગિરિરાજજી છે એમના પાસેના સ્થળમાં છે એ મહાપ્રભુજીએ ભોગ ધર્યો છે, ભોગ શરાવ્યો છે, પોતે પ્રસાદ લીધો છે અને પછી પ્રભુદાસને કે મહાપ્રસાદની પાતળ ધરે છે અને કહે છે કે તમે મહાપ્રસાદ લ્યો. ત્યારે પ્રભુદાસ કહે છે કે મેં તો સ્નાન કર્યું નથી, એટલે હું કેવી રીતે પ્રસાદ લઉં. ત્યારે મહાપ્રભુજી શું કહે છે વૈષ્ણવ સાંભળજો કે વૃક્ષે વૃક્ષે વેણુ ધારી પત્રે પત્રે ચત્રભુજ યત્ર વૃંદાનમ વનમ તત્ર લક્ષ્ય કથા કૃતઃ રક્ષો આપી જલમ પુણ્ય જલદપી રજોવરમ યત્ર વૃંદાવનમ તત્ર સ્નાન કથા કૃતઃ. એનો અર્થ શું થાય કે વૃંદાવનના દરેક વૃક્ષમાં વેણુધારી છે, દરેક પાંદડે ચત્રભુજ છે એ બિરાજે છે. માટે જ્યાં વૃંદાવન છે ત્યાં લક્ષ્ય અને અલક્ષ્ય જોવાલાયક છે જ નહીં, જોવાલાયક વાત છે જ નહીં. કેવી વાત જોવાની? રજ કરતા જળ પવિત્ર છે, માટે જ્યાં વૃંદાવન છે ત્યાં સ્નાન નહીં, સ્નાનની વાત પણ નહીં. એટલે એ શ્લોક છે એ કહી અને વૃંદાવનમાં જ્યાં વૃક્ષો છે એમાં વેણુધારી છે એ હાથમાં બંસી બજાવતા શ્રી કૃષ્ણ ભગવાન એ પ્રમાણે શ્રી ઠાકોરજીના સ્વરૂપના દર્શન છે ત્યાં અપાવ્યા છે. શ્રી પ્રભુદાસજીને આ પ્રકારના શ્રી મહાપ્રભુજી છે દર્શન કરાવે છે અને પછી પ્રભુદાસ છે દંડવત કરી અને પ્રસાદ છે લે છે વૈષ્ણવ. તો તેમના ઉપર શ્રી મહાપ્રભુજીની આવી કૃપા હતી વૈષ્ણવ અને વ્રજનું સાક્ષાત સ્વરૂપ છે બતાવી દીધું. શ્રી ઠાકોરજીનું સ્વરૂપ છે એ પણ દેખાડ્યું છે અને પ્રભુદાસ ધન્ય થઈ ગયા છે. એવી કૃપા મહાપ્રભુજીએ કરી. પ્રભુદાસ છે ને વૈષ્ણવો એ પરમ ભગવદીય છે, એટલી કૃપા મહાપ્રભુજીની એમના પર છે. ઠાકોરજી પણ હર હંમેશ એમના પર પ્રસન્ન રહે છે એવા પ્રભુદાસ છે. એક વખત મહાપ્રભુજી છે એ સેવા માટે મંદિરમાં બિરાઈ જાય છે અને એ વખતે મહાપ્રભુજીના મનમાં એવો વિચાર આવ્યો કે આજે ઠાકોરજીને શ્રીને દહીં ધરાવીએ તો કેવું સારું. અને પ્રભુદાસ તો બહાર બેઠા હતા અને એના મનની એટલે કે મહાપ્રભુજીના મનની વાત છે એ કળી ગયા છે, જાણી ગયા કે મહાપ્રભુજી આજે ઠાકોરજીને દહીં ધરાવવા ઈચ્છે છે. એટલે તરત જ દોડીને તો ગામમાં ગયા. ગામમાં જઈ અને દહીંની શોધ કરે છે. એવામાં આઈરાણીનું એક ઘર આવે છે. ત્યાં જઈ અને ઊભા રહ્યા છે અને આઈરાણીને અવાજ કરીને બોલાવે છે અને કહે છે કે દહીં છે? તો કે હા છે. તો કે તો અપાવશો? તો કે હા. એટલે આઈરાણી છે એ દહીં લેવા ગઈ, દહીં લઈને આવી અને પ્રભુદાસને આપ્યું. પ્રભુદાસ કે આની કિંમત મારે હવે શું ચૂકવવાની છે? તો કે હવે દહીંની તમે વળી ચૂકવીને શું ચૂકવશો? એક આનો આપો, તમે કાંઈ મુક્તિ થોડાક આપશો? એટલે પ્રભુદાસ કે એ આપી જા, એક આનોય આપ્યો અને તને મુક્તિ પણ આપી. તો આઈરાણી કે જો મુક્તિ આપતા હોય તો પછી પત્રમાં લખી દો કે મને તમે મુક્તિ આપો છો. એટલે પ્રભુદાસે તો પત્રમાં લખી દીધું અને એ દહીં લઈને ચાલ્યા. આ બાજુ આઈરાણીએ તો એ પત્ર છે પોતાના સાડીના છેડલે બાંધીને રાખી દીધો પ્રેમથી અને એવો દ્રઢ વિશ્વાસ થઈ ગયો કે પરમ ભગવદીય છે, મુક્તિ આપીને ગયા છે તો અવશ્ય મને મુક્તિ મળશે. અહીંયા પોતે આવ્યા અને મંદિરની અંદર દહીં મોકલાવ્યું, ઠાકોરજીને ધરાવ્યું છે. ઠાકોરજીએ ખૂબ પ્રેમથી આરોગ્યું છે અને પછી બધાએ મહાપ્રભુજીએ લીધા પછી બધા જ વૈષ્ણવો મહાપ્રસાદ લે છે. ત્યારે સ્વાદ એનો એકદમ અનેરો અને મિષ્ટ થાય છે. પ્રભુ ખૂબ પ્રસન્ન થયા છે દહીં આરોગીને વૈષ્ણવો. અને ત્યારે મહાપ્રભુજી પૂછે છે કે આ દહીંની તમે શું કિંમત ચૂકવીને આવ્યા છો? તો કહે છે કે અમે એક આનોય આપ્યો અને મુક્તિ પણ આપી છે.
એક બીજા વૈષ્ણવો આવીને ચુગલી કરી હતી કે પ્રભુદાસ તો છે ને કોઈક આહિરાણીને મુક્તિ લખી આવ્યા છે, મુક્તિ આપી આવ્યા દહીંના બદલાની. એટલે મહાપ્રભુજી ખાતરી કરવા પૂછ્યું અને પ્રભુદાસે સાચું કહી દીધું. એટલે પ્રભુદાસને એવું કીધું કે અમે એને મુક્તિ આપી આવ્યા, મુક્તિ છે એ લખી દીધી. તો મહાપ્રભુજી કે બસ તમે ખાલી મુક્તિ જ આપી, તો તમે એને કાંઈ ના આપ્યું. તો પ્રભુદાસ કે એને જે માગ્યું એ આપ્યું, એને જો ભક્તિ માગી હોત તો ભક્તિ પણ આપત, પણ જીવ શું માગી જાણે. અને વૈષ્ણવો આ બાજુ થોડાક સમયમાં એની બેનપણી મળી આહિરાણીને, એટલે એને પોતાના સાડલેથી છોડીને ઓલો પત્ર બતાવ્યો કે જો મને તો એક ભગવત ભક્ત આવ્યા હતા, એ મને મુક્તિ આ લખી ગયા છે કે મને મુક્તિ મળશે, આપી ગયા છે. તો કે અરે તો એને તને ઠગી લીધી, મુક્તિ એમ કઈ મળે કે મુક્તિ તો કેટલા ને કેટલાય આપણે કે કર્મો કરવા પડે સારા, કેટલું સાધન કરવું પડે ત્યારે મુક્તિ છે એ પ્રાપ્ત થાય. આમ મુક્તિ કઈ કોઈને લખી દીધે મળી જાય? તો કે તને શું ખબર પડે, એ તો પરમ ભગવદીય હતા એ કે, એટલે એના વચનો ક્યારેય ખોટા ન હોય. અને થોડાક સમયમાં આહિરાણીની દેહ છે અશક્ત બની અને એનો દેહ છૂટ્યો. દેહ છૂટ્યો એટલે તરત જ યમરાજના દૂતો હોય એ આવ્યા લેવા માટે, અને પાછળ તરત જ વિમાનમાં વિષ્ણુ દૂતોય આવી પહોંચ્યા. અને બંને વચ્ચે થઈ ગયો ઝઘડો. યમરાજના દૂતો કે અમારે લઈ જવાના, તો કે વિષ્ણુ દૂતો કે ના ભાઈ ના, તમારે નથી લઈ જવાના, અમારે લઈ જવાના. તો કે એવી રીતે કેમ નક્કી થયું, અમને અહીં આદેશ થયો એટલે તમે લેવા આવ્યા. તો કે એ વાત બરાબર છે, પણ શ્રી મહાપ્રભુજીના સેવક છે પ્રભુદાસ, એમને મુક્તિ લખી આપી છે. જો એના સાડીના છેડે છે એ પત્ર છે લખેલો હશે ને એમાં મુક્તિ છે લખેલી હશે, એટલે અમારે એને લઈ જવાના છે, વિષ્ણુ દૂતોએ એમ કહ્યું. આ બધી વાતના બધા આજુબાજુમાં સગા સંબંધીઓ બેઠા હોય ને ઘરના, એ બધા સાંભળે પણ જોઈ ના શકે કે આ અવાજ ક્યાંથી આવે ને શું હાલે છે, કઈ ખબર ના પડે. એટલે પછી વિષ્ણુ દૂતો છે એમની જીત થઈ, કારણ કે બધું જોયું તો સાડીના છેડે છે એને મુક્તિ લખાયેલી છે પત્ર. એટલે વિષ્ણુ દૂતો એને લઈને આવ્યા. એટલે આહિરાણી એમ કે છે કે તમે મને લઈને તો જાઓ છો, પણ મારી બેનપણી છે, મારી સખી છે, એને વિશ્વાસ નથી, એને અવિશ્વાસ છે. એટલે એક વખત તમે એને દર્શન દો એટલે એને ખબર પડે કે મને મુક્તિ મળી. એટલે વિષ્ણુ દૂતો એની જે સખી છે ને એમને દર્શન દે છે. એની સખી તો ધન્ય ધન્ય થઈ ગઈ અને દેવોને નમન કરી રહી અને એમ કહેવા લાગી કે અમને સાથે લઈ જાઓ, મને ભેગી લઈ જાઓ. વિષ્ણુ દૂતો કે અમે તો ચિઠ્ઠીના ચાકર કહેવાય, અમને તો જેવી આજ્ઞા થાય એ પ્રમાણે કરવાનું હોય. તમારે મુક્તિ જોતી હોય તો આને પ્રભુદાસે લખી આપી, તમે પ્રભુદાસ પાસે જાઓ. એટલે વિષ્ણુ દૂતો તો એને લઈને ચાલ્યા અને આ બાજુ એની સખી છે એ પ્રભુદાસ પાસે ગઈ છે. પ્રભુદાસને વિનંતી કરી એટલે પ્રભુદાસે કહ્યું કે તમે મહાપ્રભુજીના સેવક થાઓ. અને એની સખી છે એ મહાપ્રભુજીના સેવક થઈ એટલે આ આહિરાણી કરતાં પણ એને ઉત્તમ એવું ફળ પ્રાપ્ત થાય. વૈષ્ણવો પુષ્ટિ જીવ બન્યો છે અને પુષ્ટિ જીવ છે એ પુષ્ટિ માર્ગમાં આવ્યો એટલે પુષ્ટિ માર્ગનું ફળ છે ને એ તો મુક્તિ એના માટે કંઈ નથી. મુક્તિ તો કંઈ એટલે કંઈ ગણવામાં ના આવે, એનાથી અધિક ફળ છે એની સખીને પ્રાપ્ત થઈ ગયું આ પ્રભુદાસ દ્વારા. વૈષ્ણવો તો વૈષ્ણવની અંદર કેટલી તાકાત છે, એના વચનોમાં કેટલી તાકાત છે એ વાર્તા ઉપરથી જાણીએ. અને આ બાજુ આહિરાણીના સગાવાલાઓ બધાય છે એનો અગ્નિ સંસ્કાર કરવા ગયા અને એની સાડીના છેડે જોયું ખોલીને તો એમાં પત્રમાં એને મુક્તિ મળેલી જોઈ આ બધા તો રોતા રહ્યા અને એને છે એ મુક્તિ મળી ગઈ છે. વૈષ્ણવો તો આવા પ્રભુદાસ છે એ કૃપાપાત્ર વૈષ્ણવ થઈ ગયા. વાર્તા કેવી લાગી? વાર્તા પ્રસંગ તમને પસંદ આવ્યો હોય તો અવશ્ય લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને વધુ વાર્તાઓ સાંભળવા માટે અહીં લિસ્ટ આપ્યું છે તેના પર ક્લિક કરજો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ.